गुड मॉर्निंग, जय श्री स्वामीनारायण। વિડિયો લેક્ચરમાં પ્રકરણ 13 આપણે શા માટે માંદા પડીએ છીએ, એનામાં સ્વાસ્થ્યનું કથળું અને રોગ શા માટે થાય છે એ આપણે જોયું, તો એના નિદાન કઈ રીતે હોય છે, રોગના કારણો શું છે એ જોવાનું છે। કોઈ પણ રોગ થાય એના માટે એનું કાંઈ પણ એક કારણ તો હોય છે જેના કારણે રોગ થાય છે। તો આ રોગના કારણો શું હોઈ શકે છે? તો એક તો આપણું આંતરિક કારણ હોઈ શકે, જેમ કે આપણા ઇન્ટરનલ કોઈ પણ ઓર્ગન્સ છે, જેવા કે હૃદય, મૂત્રપિંડ, યકૃત વગેરે શરીરના જે વિવિધ અંગો છે એમાં કાંઈક પ્રોબ્લેમ ક્રિએટ થાય, એટલે કે એમાં કાંઈક અનિયમિતતા સર્જાય। પછી આનુવાંશિક કાંઈક વિકૃતિ હોય, આનુવાંશિક વિકૃતિ એટલે કે આપણે વારસામાં મળેલી, કોઈ વ્યક્તિને મળેલી, તમે જોયું હશે કે કોઈ બહુ જ નાની એજમાં જેને મોટા જેવું દેખાતું હોય, તમે એક મૂવી પણ જોઈ હતી તેના એનામાં પણ એવું જ હતું, મે બી અમિતાભ બચ્ચનની જે મૂવી હતી, એ જે રોગ હતો એ શું હતો? તો એ રોગ આનુવાંશિકતાના કારણે, એટલે કે વારસામાં મળેલી બીમારીના કારણે થતો રોગ છે। એવી જ રીતે પ્રતિકારક શક્તિના અભાવના કારણે થતો, કોઈને એલર્જી હોય, ડસ્ટની એલર્જી છે, તો એનામાં શું હોય છે? પ્રતિકાર શક્તિનો અભાવ હોય છે, જેના કારણે શું થાય છે કે એને એલર્જી ક્રિએટ થાય છે અને કોઈ એક ફંક્શન, કોઈ પણ એક બોડીના ફંક્શન ઉપર એની ઇફેક્ટ થાય છે। તો આવી રીતે જે છે એ શેના કારણે રોગ થવાના વિવિધ કારણો, જે આંતરિક કારણો છે। એવી જ રીતે અસંતુલિત ખોરાક આપણે ખાઈએ, જેના કારણે અધૂરો પોષણ મળવી, પોષણના અભાવના કારણે તમે 8મા ધોરણમાં ભણી ગયા કે પ્રોટીનની ખામી હોય તો મરસમારા રોગ થાય છે, એવી રીતે વિટામિન એ ઓછું હોય તો રેટિનાલ થાય છે, એવી રીતે વિવિધ પોષક દ્રવ્યોના અભાવના કારણે પણ રોગ થતા હોય છે, જેના કારણે। પછી રોગ પ્રતિકારક શક્તિનો અભાવ, પર્યાવરણીય પ્રદૂષણના કારણે, તમે આગલા ધોરણમાં મીના મોટા નામનો રોગ ભણ્યા હતા કે જે શેના કારણે થાય છે, તો કે પારાના કારણે થતો રોગ છે, જે જાપાનમાં જોવા મળ્યો હતો, જે પાણીમાં શું હતો, પારાનું પ્રમાણ વધી, પારાનું પ્રમાણના કારણે એ રોગ થયો હતો, એટલે કે પ્રદૂષણના કારણે પણ રોગ થતા જોવા મળે છે। તો આ બધા હતા એક કેવા છે, આંતરિક કારણો અને બાહ્ય કારણો। આંતરિક કારણો એટલે કે ઇન્ટરનલ ઓર્ગનના કાંઈ પ્રોબ્લેમ સર્જાય તો, અને બાહ્ય કારણો જે હમણાં આપણે જોયા કે અસંતુલિત આહાર આપણે લીધો, પ્રદૂષણના કારણે થયું, પછી કોઈ તમાકુ કે એવું કાંઈ પણ એનું સેવન કરે છે જેના કારણે રોગ થાય છે, તો એ બધા કયા છે? બાહ્ય કારણો છે જેના કારણે એને રોગ થાય છે। તો હવે આ કોઈ પણ રોગ છે એના ઘણા બધા કારણો હોઈ શકે છે, આંતરિક અને બાહ્ય બંને પણ હોઈ શકે છે। અમુક આપણે આગળ જોયું એમ કે એને વારસાગત કંઈક એના જીનમાં, એટલે કે ડીએનએમાં કંઈ પ્રોબ્લેમ થયો એના કારણે પણ આવે છે। તો આ બધા રોગ થવાના કારણો છે। હવે એમાં સંસર્જન્ય રોગ અને બિનસંસર્જન્ય, સંસર્જન્ય એટલે કેવા કે ચેપના કારણે ફેલાય, કે તરત હમણાં જ આપણે આ જે કોવિડનું જે છે કેવું છે, સંસર્જન્ય રોગ છે કે ચેપના કારણે તરત ફેલાય છે, અને બિનસંસર્જન્ય કે જે કોઈ એકને થયું છે પણ એની ઇફેક્ટ સામેવાળા વ્યક્તિને નથી થવાની, તો એ કેવા છે? બિનસંસર્જન્ય રોગો છે। તો સંસર્જન્ય રોગો કોને કહેશું? તો આવા રોગો થવાનું કારણ શું હોઈ શકે છે? વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવ, કૃમિ વગેરે, ફૂગ વગેરેના કારણે રોગકારક સજીવ થાય છે, અને રોગગ્રસ્ત વ્યક્તિના જો સંપર્કમાં બીજો વ્યક્તિ આવે, એટલે કે જેને કાંઈ નથી એવો વ્યક્તિ આવે, એના કારણે એ પણ એનો શેનો શું બને છે? ભોગ બને છે। બીજું છે ચેપી રોગોનો ફેલાવો ઝડપી થાય, ચેપી રોગો એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાય, પછી હવા, પાણી, ખોરાક, કીટકો વગેરેના કારણે, ઇન્ફ્લુએન્ઝા, કોલેરા, મરડો, ટાઇફોઇડ એ બધા કેવા છે? તો સંસર્જન્ય ચેપી રોગો છે। આ સંસર્જન્ય જે રોગો છે હમણાં જ આપણે જોયું વાયરસથી થાય, તો વાયરસથી શું થાય? તો શરદી, ઇન્ફ્લુએન્ઝા, એઇડ્સ, કમળો, હડકવા એ બધા શેનાથી થતા રોગો છે? તો વાયરસથી। તો બેક્ટેરિયાથી શું થાય? તો ટાઈપ એન્થરેક્સ વગેરે બધા શેનાથી થાય છે? બેક્ટેરિયાથી થાય છે। એવી જ રીતે કોશી પ્રજીવ, જેના કારણે મલેરિયા, કાલા આજાર, નિંદ્રાનો રોગ એ બધા શેનાથી થાય છે? તો એ કોશી પ્રજીવના કારણે થતા રોગો છે। એવી જ રીતે કોશી પ્રજીવ, જેના કારણે મલેરિયા, કાલા આજાર, નિંદ્રાનો રોગ એ બધા શેનાથી થાય છે? તો એ કોશી પ્રજીવના કારણે થતા રોગો છે। કોશી પ્રજીવ જેના કારણે મલેરિયા, કાલા આજાર,
નિંદ્રાનો રોગ એ બધા શેનાથી થાય છે? તો એ કોષી પ્રજીવના કારણે થતા રોગો. ફૂગથી શું થાય છે? તો દાદર, ખસ જેવા ચામડીના રોગો થાય છે. બહુકોષીય પ્રાણી, હાથી પગો, વાળો વગેરે શેનાથી થશે? બહુકોષીય સજીવોથી થશે. તો હવે સંક્રમિત કોષોની બહાર નીકળતા વાયરસો અને જેના કારણે રોગ થાય છે. તો આ ચેપી રોગોમાં કેવા સારવાર આપવી જોઈએ? તો જુદા જુદા ચેપી રોગો જુદા જુદા ચોક્કસ રોગકારક સજીવ વડે થાય છે અને રોગકારકના પ્રકાર અલગ અલગ હોય છે અને એના લક્ષણ પણ શું હોય છે અલગ અલગ હોય છે. જેમ કે વાયરસ, પછી કોષાંતરીય પરોપજીવી છે તે, તેથી તે શું થશે, કોઈપણ જીવ હોય એની અંદર તરત લક્ષણો દેખાડશે. રોગકારક બેક્ટેરિયા અને એ પણ શું થશે, વાયરસથી અલગ જાત, વાયરસથી થતા રોગથી એનું પણ અલગ જાતનું હશે. એવી જ રીતે કૃમિ, તો આ બધા છે એ શું કરશે, પોતાની અલગ અલગ રીતે મનુષ્યના શરીરમાં એન્ટર થશે અને રોગ ઉત્પન્ન કરશે. તો હવે સૌથી પહેલાં આપણે જોઈએ કે વાયરસજન્ય રોગો કે કૃમિના કારણે કયા રોગો થાય છે. તો જો જુદા જુદા ચેપી રોગો છે એ ચોક્કસ કોઈ રોગકારક પ્રજીવના કારણે થાય છે, તો એવી રીતે આ કૃમિ છે એના કારણે પણ અલગ અલગ જાતના આપણે અલગ અલગ કૃમિ આપણા શરીરમાં એન્ટર થાય છે, આપણે જેને કરમિયા કહીએ છીએ, અને આપણા શરીરમાં એની ઇફેક્ટ કરે છે. તો હવે આ જે ચેપી રોગો જુદા જુદા ચોક્કસ રોગકારક જીવાણુના લીધે થાય છે. ઉદાહરણ તરીકે વાયરસથી થાય તો વાયરસના કારણે શું થશે, તે પરપોષીય હોય છે. એટલે કે વાયરસ છે એને શું હોય છે, જેવા કોઈ સજીવને ના સંપર્કમાં આવે ને પછી એક્ટિવ થાય છે. એમને એમ વાયરસ હશે તો કંઈ નહીં થાય, પણ જેવો એને કોઈ પ્લેટફોર્મ મળશે ને એટલે એ એક્ટિવ થશે. એવી જ રીતે એના વર્ગીકરણ અનુસાર વાયરસ કરતાં વિવિધ બેક્ટેરિયા એકબીજાને નજીક હોય છે. આમ જૈવિક પ્રક્રિયાઓ માટે મોટાભાગના બેક્ટેરિયા કેવા હોય છે, સમાન હોય છે, પણ વાયરસથી થતા ભિન્ન રોગો હોય છે. પરિણામે સારવાર માટે ઉપયોગમાં લેવાતી ઔષધિ આપણે શું કરીએ છીએ, એના સારવાર માટે શું લઈએ છીએ, તો એન્ટીબાયોટિક લઈએ છીએ, જે એના માટે અસરકારક હોય છે અને એના કારણે શું થાય છે, એનો ફેલાવો ઓછો થાય છે અને એને અવરોધ ઉત્પન્ન થાય છે. ચેપી રોગોમાં કેવી રીતે સારવાર આપવામાં આવે છે, તો એન્ટીબાયોટિક આપવામાં આવે છે. અહીંયા તમને વિવિધ કૃમિઓના શેપ અને એના નામ આપેલા છે, પણ આ જે આ પોર્શન છે આપણે આપણા આ વખતના સિલેબસમાં સ્કીપ કરવામાં આવે છે, આ જસ્ટ તમારા નોલેજ માટે. નેક્સ્ટ આપણો છે રોગોનો આ ફેલાવો કઈ રીતે થાય છે. તો આ રોગોનો ફેલાવો વિવિધ રીતે થાય છે. એક તો હવા દ્વારા, પછી પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા, ખોરાક દ્વારા, લૈંગિક ક્રિયાઓ દ્વારા વિવિધ રીતે આ રોગોનો ફેલાવો થાય છે. તો હવા દ્વારા કઈ રીતે થશે? તો કોઈને શરદી ખાંસી થઈ છે તો એનો રોગનો ફેલાવો હવા દ્વારા થાય છે. હમણાં જે આપણું આ COVID-19 છે તો એ પણ હવા દ્વારા પણ ફેલાય છે. ખાંસી કે ગળફાની નાની નાની છાંટ એટલે કે એની બૂંદ છે એ શું થશે, પર્યાવરણમાં પ્રવાહી સ્વરૂપ હશે અને જે પર્યાવરણમાં આવવાથી એ પ્રવાહી આપણા સંપર્કમાં આવશે અને સામેવાળી વ્યક્તિને એનું ઇન્ફેક્શન લાગશે. શ્વાસ દ્વારા આ બિંદુઓ જ્યારે રોગકારક બેક્ટેરિયા આપણા શ્વાસમાં જશે અને જેના કારણે જે સ્વસ્થ વ્યક્તિ છે એ પણ કેવી થશે, આ રોગનો શિકાર થશે. આવી જ રીતે જ્યારે વધારે પડતી ભીડ હોય ત્યારે પણ આનો ફેલાવો થાય છે. એટલે જ અત્યારે આપણે 2 ગજ કી દૂરીવાળું છે. પછી પાણી દ્વારા, હવે પાણી દ્વારા પણ રોગ ફેલાય છે, એમાંથી કોલેરા, ટાઇફોઇડ અને કમળો જે શેના દ્વારા થાય છે, પાણી દ્વારા ફેલાય છે. કોલેરાગ્રસ્ત વ્યક્તિ હોય એના મળ જો પાણીમાં ભળે તો આવું પ્રદૂષિત પાણી પીવાથી પણ આ કોલેરા રોગ બહુ ફેલાય છે. એવી જ રીતે કૃમિજન્ય રોગો, ટાઇફોઇડનો જે આપણે ટાઇફોઇડ થાય છે, તાવ આવે છે, એ પણ શેનાથી, દૂષિત પાણીના કારણે પણ થાય છે. એવી જ રીતે પ્રાણીઓ દ્વારા, ઘણીવાર મચ્છર દ્વારા આપણે ખ્યાલ છે કે મલેરિયા થાય છે, પછી એડીઝ મચ્છરના કારણે, એવી રીતે હાથી પગો રોગ, એ બધા રોગો શેના દ્વારા થાય છે, પ્રાણીઓ દ્વારા ફેલાય છે. એટલે હવા, પછી હડકવાનો વાયરસ, એ પણ શેના કૂતરો કરડવાના કારણે થાય છે, તો પણ એ પણ શેનાથી થાય છે, પ્રાણીઓ દ્વારા. પછી ખોરાક દ્વારા, બજારમાં ખુલ્લો ખોરાક આપણે લઈએ છીએ જેના કારણે શું થતું હોય છે, કમળો થાય છે, તો એ શેના દ્વારા થાય છે, ખોરાક દ્વારા રોગ ફેલાય છે. પછી નેક્સ્ટ છે લૈંગિક ક્રિયાઓ દ્વારા, હવે બે વ્યક્તિઓ વચ્ચે શારીરિક સંપર્કમાં આવે અને જેના કારણે સિફિલિસ કે એઇડ્સ જેવા રોગો પણ થાય છે, જે એકદમ જીવલેણ છે. એઇડ્સગ્રસ્ત દર્દીનું રુધિર જો અન્ય વ્યક્તિને એ રુધિર ચડાવવામાં આવે તો પણ એ એઇડ્સનો ભોગ બને છે. તો આ રીતે
આ રોગોનો ફેલાવો થાય છે. તો હવે આ બધા રોગ છે એના તમને પરીક્ષામાં શોર્ટનોટ સ્વરૂપે પૂછાય છે, ઘણીવાર આખે આખો લોંગ ક્વેશ્ચનમાં પણ પૂછાય છે, તો આપણે ધ્યાન રાખશું. પછી બીજું એમ કે તમને કોઈ પણ રોગ આપી દે કે ક્ષય છે તો એ શેના કારણે થાય છે, તો બેક્ટેરિયાના કારણે. તો એનામાં શેના ઉપર ઇફેક્ટ થાય છે, તો ફેફસા ઉપર. એવી રીતે ઘણીવાર MCQમાં પણ પૂછતા હોય છે. તો એકવાર આપણે આ બધા રોગોના નામ અને રોગના પ્રકાર એટલે કે કયા પ્રકારનો રોગ થાય છે અને એના શેને ઇફેક્ટ કરે છે. તો પહેલું, સૌથી પહેલું છે ક્ષય. તો જો ક્ષય છે ને એ બેક્ટેરિયાથી થતો રોગ છે. શેનાથી થતો રોગ છે? બેક્ટેરિયાથી થતો. અને શેને અસર કરે છે? તો ફેફસાને અસર કરે છે. ન્યુમોનિયા બેક્ટેરિયાથી થાય છે ને ફેફસાને અસર કરે છે. ટાઇફોઇડ બેક્ટેરિયાથી થાય છે અને આંતરડાને અસર કરે છે. એવી રીતે મલેરિયા પ્રજીવથી થાય છે, હમણાં જ આપણે વાત કરી, અને રક્તકણોને અસર કરે છે. કમળો વાયરસથી થાય છે, યકૃતને અસર કરે છે. કોલેરિયા બેક્ટેરિયાથી થાય છે, આંતરડાને અસર કરે છે. હાથી પગો કૃમિથી થાય છે અને ઉપાંગના વિવિધ ઉપાંગના લસિકાઓ આપણે જોયું હશે, પગ મોટા થઈ ગયા એને અસર કરે છે. પછી આ બધા રોગો તમને પરીક્ષામાં પૂછાય છે, થવાનું કારણ, પછી એના આ પ્રકારો અને સંસર્ગજન્ય રોગો, બિનસંસર્ગજન્ય રોગો, ને આગળ આપણે જોયું હતું તે આટલું જ આપણા સિલેબસમાં ત્રણ ટોપિક જ છે જે આપણે વ્યવસ્થિત કરવાના છે. આ સાથે આ ચેપ્ટર પૂરું થાય છે.